श्रीमते भक्ति नमस्ते गौरवाण निर्विशेषा जय श्री कृष्ण प्रभु गदाधर श्रीवासादि हरे कृष्ण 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 राम हरे राम हरे कृष्ण कृष्ण राम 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 जय राधा गोविंद राधा गोविंद राधा गोविंद राधा गौर सुंदर जय जय प्रभुपाद प्रभुपाद गौर हरि बोल गौर प्रेमानंदे हरि हरि बोल। वैष्णव પ્રભુજી વોલ્યુમ સ્ટેડી નથી, પ્લસ માઇનસ થાય છે. નેટ તો બરાબર છે અને અહીંયા વોલ્યુમ પણ બરાબર છે. નેટ બરાબર છે, તમે થોડા પાછળ બેઠા છો એટલે કેવું છે? Hands હરે free કૃષ્ણ ના, હા, પ્રભુજી. હરે કૃષ્ણ. ઇઝ ઇટ ક્લિયર? હા ક્લિયર હા, છે. clear. હરે કૃષ્ણ પ્રભુજી. કરવું પડશે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, વેલકમ, બધાનું સ્વાગત છે. હરે કૃષ્ણ પુષ્પા માતાજી, હિરલ હરે પાઠકજી, કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હર્ષા માતાજી, વેલકમ, હરે કૃષ્ણ. વંદિતા માતાજી, હરે કૃષ્ણ. તમે બધા શ્રીમદ ભાગવતમનો ક્લાસ એટેન્ડ કરી અને ફરીથી મારી સાથે જોઈન થયા છો, તો ખૂબ આનંદની વાત છે કે તમને સવારમાં તમે કન્ટિન્યુઅસ બે ક્લાસ એટેન્ડ કરો છો. ધેટ્સ ગ્રેટ. ભગવાનની કૃપા હોય તો જ શક્ય બને કે ભાગવત તમને ભગવત ગીતા 1 by 1 તમે ઘણા બધા હતા આમાંથી, અમરેશજી, જિગ્નેશજી, ઘણા બધા, કુલદીપભાઈ, હર્ષા માતાજી, યસ, યશોમતીજી, થેન્ક યુ. ઓકે, આપણે મંગળાચરણથી શરૂઆત કરી દઈએ આજના સેશનની. સ્લાઇડ વિઝિબલ છે? જિગ્નેશ દરબારજી, અમરેશ. હા પ્રભુજી, visible. રેકોર્ડિંગ સ્ટાર્ટ કરી દીધું ને માતાજી? હા. ઓકે, તમારું બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ નંતુર શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને મને ખૂબ આનંદ થાય છે તમને બધાને હૃદયપૂર્વક આવકારતા. ખૂબ ખૂબ આભાર, તમે બધા સમયસર મને સત્સંગ આપવા માટે જોઈન થઈ જાવ છો. થેન્ક યુ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ, અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ, ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ, જય પતાકા સ્વામીજી મહારાજ, નામાનિષ્ઠા દાસ પ્રભુના ચરણોમાં આપણે વંદન કરી મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે
स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादा सागर ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्ते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरि प्रिय वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने नामिने नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा कृष्ण कृष्णा कृष्णा हरे कृष्णा हरे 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 राम राम हरे राम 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 हरे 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 कृष्ण प्रभु जी। हरे कृष्ण एवरीवन जय श्री कृष्ण। मेहुल जी जय श्री कृष्ण हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण हरे कृष्ण प्रभु जी। फॉर joining हरे कृष्ण ओके આજે ખૂબ સુંદર મજાનું ચેપ્ટર 14મું ચેપ્ટર પૂર્ણત્રય વિભાગ યોગ તમે એક આમાં સામે પિક્ચર જોઈ રહ્યા છો તમને બધાને ખબર છે આપણે બધા નાના હતા તો આપણે પપેટ શો જોતા બરાબર પહેલા તો આપણી શેરીઓ ને ગલીઓમાં પપેટ શો આવતું તો આપણે બધા તો થોડા એમની સાથે ફેમિલિયર છે અત્યારના બાળકો હવે જે સારી સારી હોટલોમાં જાય તો ત્યાં પણ પપેટ શોની ફેસિલિટી હોય છે તો આ પિક્ચર ઉપરથી આપણે શું સમજી શકીએ છીએ કોઈ નવા પાર્ટિસિપેન્ટ સમજાવશે કે આ જે પિક્ચર છે ઉપર કૃષ્ણજી છે વચ્ચે 3 માતાજીઓ છે અને નીચે એક ત્રીજું લેવલ પણ છે તો એના ઉપરથી આપણે શું સમજીશું રવિ મોરેજી શીતલ શાહજી પુનિતાજી કૃષ્ણલજી અલ્પાજી દક્ષા પંચાલજી હરે કોઈ કૃષ્ણ પ્રભુજી। હરે કૃષ્ણ યસ અલ્પાજી બોલો આપણે કઠપુતલી બનીને આવ્યા છીએ અને આપણે અહીંયા આપણો રોલ ભજવીને જવાનું છે બરાબર છે હજી કોઈ થોડું ક્લેરિફાઈ કરશે 3 ગુણો Yes. છે તમો ગુણ રજો ગુણ છતો ગુણ બરાબર પુષ્પા માતાજી એક્ઝેક્ટ સાચી વાત છે ધર્મેશ કુમાર લાલવાલાજી તમે શું એડ કરશો હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુ આપણે 3 ગુણોના અંદરમાં સમાવેશ થયેલા છે આપણે પોતે ઓકે તો સત્વગુણ રજોગુણ ને તમોગુણ આ 3 ની અંદરમાં આપણે સંકળાયેલા છે બરાબર છે ઓકે જો આગળ ભગવાને 7મા અધ્યાયના 14મા શ્લોકમાં આપણને વાત કરી છે કે ભાઈ મારી માયા છે ને એ બહુ પ્રબળ છે ત્રિગુણી માયાની ભગવાન વાત કરે છે અને ઘણી બધી જગ્યાએ આપણે આગળના ચેપ્ટરમાં 3 ગુણો વિશે ચર્ચા કરેલી પણ એ સમયે મેં તમને એવું કીધું હતું કે ભાઈ આગળ 14મું ચેપ્ટર આવશે અને એમાં આપણે ડિટેલમાં જઈશું તો આ એ ચેપ્ટર છે ગુણત્રય વિભાગ આપણે જો 12મા ચેપ્ટર સુધી ભક્તિ યોગ જે પ્યોર ડિવોશનલ સર્વિસ આપણે પૂર્ણ કરીએ છીએ હવે અહીંયા જે આ જે ગઈકાલથી આપણે જે ચાલુ છે બરાબર 13મું ચેપ્ટર હવે આ 14મું તો એ આપણે ભગવાન છે આપણે પ્રેક્ટિકલ લેબમાં લઈ જઈ રહ્યા છે બરાબર અને આપણે કઈ રીતના જ્ઞાન યોગથી ભગવાનની ભક્તિ કરી શકીએ એ આપણને આ છેલ્લા 6 ચેપ્ટરમાં આપણને ખ્યાલ આવશે તો તમે બધાએ પપેટ શો જોયો હશે ગુજરાતીમાં કઈ તો ઓલા બત્રી પુત્રીનો ખેલ બરાબર ને તો 3 લેવલ છે જોવા સૌથી આ નીચે છે એ માણસ છે વચ્ચે જે છે એ આ 3 જે આપણે ત્રિગુણી માયા જેને કહેવાય સત્વ રજ અને તમો ગુણ હમણાં વાત કરી તમે બધા એ પ્રમાણે અને એનાથી પણ ઉપર છે ને એ તમે મને કીધું નહીં સૌથી ઉપર છે એ કૃષ્ણ છે એ સૌથી ઇમ્પોર્ટન્ટ આ વસ્તુ છે કે ભગવાન છે એ 3 ગુણોથી પર છે ભગવાનની અંદરમાં માયા છે માયાની અંદરમાં ભગવાન નથી ઘણા બધા મોટા સંતો મહંતો વિદ્વાનો પણ આમાં કન્ફ્યુઝ હોય છે ભગવદ ગીતામાં ભગવાન બહુ ક્લિયરલી 7મા અધ્યાયમાં કહે છે પણ છતાં એ લોકો સમજી નથી શકતા કારણ કે સમજવા માટે એક જ વસ્તુ જોઈએ ભગવાનની અનન્ય ભક્તિ એ એક જ હોય
એક જ રસ્તો છે ભગવાનના જ્ઞાનને સમજવું અને કૃષ્ણને સમજવા માટે, અનન્ય. બરાબર. તો ભક્તિ નથી તો ઘણી વાર ભગવદ ગીતા સમજાતી નથી. તો ઘણા બધા એવું કે ભગવાન આવે છે આ જગતમાં અને પછી માયાથી ઢંકાઈ જાય છે. ઘણા બધા એમ કે આપણે બધા નારાયણ જ છીએ, એકાબીજાને નમો નારાયણ, કે આપણે બધા નારાયણ છીએ પણ આ તો માયાના કારણે આપણે આપણું ભગવત તત્વ ભૂલી ગયા છે. આ માયાવાદીના સ્ટેટમેન્ટ છે. બરાબર. પણ જો ભગવાન છે એ તો ક્લિયરલી 7મા અધ્યાયના 14મા શ્લોકમાં કહી દે છે કે દેવી યશામ ગુણમયી મમ માયા દુરત્યા મામે વય પ્રપદ્યંતે માયામે તંતરંતે. કે ભાઈ 3 ગુણોની બનેલી જે મારી માયા છે એ ખૂબ પ્રબળ છે, એને જીતવી અત્યંત દુષ્કર છે, અત્યંત દુષ્કર છે. પરંતુ પછી આગળ સોલ્યુશન આપી દે છે. ભગવાન ખૂબ દયાળુ છે. બરાબર. તરત આપને કહે છે ભાઈ ઠીક છે દુષ્કર છે પણ મને શરણાગત થઈ જાય તો સરળતાથી પ્રાપ્ત કરી શકે છે. આપણે 7મા અધ્યાયમાં જોયું. બરાબર. તો આ જે ચેપ્ટર છે ગુણત્રય વિભાગ, આના ઉપર પ્રભુપાદજીના ખૂબ વધારે લેક્ચરો છે આના ઉપર. શું કામ? એક તો આ ચેપ્ટર છે ને એ સમજવું ખૂબ સહેલું છે, ઈઝી છે. અને બીજું એક ખૂબ કામનું ચેપ્ટર પણ છે. શું કામ? આપણે આપણું છે ને આપણું પોતાનું પ્રેક્ટિકલ ઇવેલ્યુએશન કરી શકીએ. ભાઈ હું કયા ગુણમાં છું? હું તમો ગુણમાં છું, રજો ગુણમાં છું, સત્વ ગુણમાં છું. મારે શું ઇમ્પ્રુવ કરવું, શું જોઈએ? મારે ભક્તિમાં આગળ વધવું હોય, સેવામાં આગળ વધવું હોય, કૃષ્ણના શરણે આગળ જવું હોય તો મારે શું સુધારો કરવો જોઈએ? તો એ આપણને આ ચેપ્ટરમાંથી સમજવા મળશે, શીખવા મળશે. બરાબર. તો આપણે બધા નીચે છીએ. ભગવાન છે એ માયાના પણ કંટ્રોલર છે, માયા આપણને કંટ્રોલ કરે છે. તો હવે જો માયાથી આપણે બચવું હોય તો આપણે ક્યાં જવું જોઈએ? ડાયરેક્ટ ઉપર જવું જોઈએ. બરાબર. આપણે ભૌતિક જગતમાં પણ કોઈ હેરાન કરતું હોય, કોઈ પરેશાન કરતું હોય તો શું કરીએ? કે હાયર ઓથોરિટી છે, કોઈ હાયર પોઝિશનમાં તમને કોઈ MP MLA કોઈ ઓળખતા હોય તો તમે ડાયરેક્ટ એનો કોન્ટેક્ટ કરો. CM ઓળખતા હોય તો તમે ડાયરેક્ટ એને કોન્ટેક્ટ કરો. અને PM હોય તો બેસ્ટ. તો અહીંયા જે PM છે એ કૃષ્ણ છે, જે બરાબર ને બધા અસંખ્ય બ્રહ્માંડના જે અધિપતિ છે ભગવાન કૃષ્ણ, દિવ્ય આધ્યાત્મિક હરે જગત અને કૃષ્ણ ભૌતિક. પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ. તો અહીંયા જે કૃષ્ણ છે બરાબર છે એ માયાના પણ અધિપતિ છે. તો આપણે એમને ડાયરેક્ટ શરણે શું કામ ના જઈએ? બરાબર. ઘરમાં નાના બાળકો હોય ને એને પણ ખબર હોય, ઘણી વખત પપ્પા મમ્મી પાસે ચોકલેટ માંગે, આઈસ્ક્રીમ માંગે તો પપ્પા મમ્મી ઘણી વાર ના પાડે. બરાબર. પણ પછી ક્યાં જાય? સીધા બા દાદાને પકડે કે દાદા ચલો લઈ દો. ખબર છે પપ્પા ને હું કહીશ પણ જો પપ્પા નહીં લઈ દે પણ દાદાને કહીશ ને દાદા લઈ દેશે ને પપ્પા એનો ઓપોઝ પણ નહીં કરી શકે, કારણ કે અલ્ટિમેટ ઓથોરિટી છે, બોસ છે ઘરની અંદર. તો સેમ વે ભૌતિક જગત, આધ્યાત્મિક જગતના બંનેના બોસ છે એ કૃષ્ણ છે. બધું એમને બનાવેલું છે. તો ડાયરેક્ટ એના શરણે આપણે શું કામ ના જઈએ? હવે આ ગુણ શું છે, સત્વ, રજ અને તમ, એ શું છે એ આપણે આ ચેપ્ટરની અંદર જાણીશું. તો પહેલા શ્લોકમાં શ્રી ભગવાન ઉવાચ પરમ ભય પ્રવક્ષ્યામિ જ્ઞાનનમ જ્ઞાનમુત્તમમ યજ જ્ઞાત્વા મુનય સર્વે પરામ સિદ્ધિમ મિતો ગતા. ભગવાને કહ્યું હવે હું તમને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને પુનઃ કહીશ. તો ભગવાન કહે છે આગળ પણ મેં તને એવા શ્રેષ્ઠ જ્ઞાન કીધા છે અને હજી પણ એવું હું તને શ્રેષ્ઠ જ્ઞાન કહું છું કે જે જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જો બરાબર કેવું આ જ્ઞાન છે. આપણને એમ થાય કે ભાઈ આપણે ભગવદ ગીતા માટે સમય નથી. બરાબર. આપણી પાસે ટાઈમ નથી, હું ખૂબ બિઝી છું. બરાબર. અથવા તો બીજા ઘણા બધા જ્ઞાન છે કે એ લઉં કે હું આ લઉં. તો અહીં ભગવાન એમ કહે છે કે આ જ્ઞાન કેવું છે કે મુનિઓને પણ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરે. તો મુનિ ઓલરેડી સિદ્ધ હોય, ઓલરેડી ભગવાનના ભક્તો, એને પણ પરમ સિદ્ધિ અપાવી શકે એવું જ્ઞાન છે. બરાબર. ભગવાન કહે છે જેવું આ જ્ઞાન આપણે આત્મસાત થાય કે તરત જ આપણને ભગવાનની પ્રાપ્તિ થાય. તો એ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ આ નોલેજ છે. બરાબર. જો પદ્મપુરાણની અંદર દરેક ચેપ્ટરના અલગ અલગ મહાત્મય આપેલા છે. આપણે જ્યારે આ સેશનની શરૂઆત કરેલી 18 દિવસની, તો પહેલા દિવસે આપણે મહાત્મય લીધેલું શંકરાચાર્યજીનું ચેપ્ટર. તો જનરલી બધા ચેપ્ટરના અલગ અલગ મહાત્મય છે, ઘણી બધી ભગવદ ગીતામાં તમને જોવા મળશે. પણ સમયના અભાવના કારણે આપણે બધા ચેપ્ટરના મહાત્મય નથી લેતા. પણ છતાં કૃષ્ણજી પોતે પણ ઘણા બધા ચેપ્ટરની પહેલા એ ચેપ્ટરનું મહાત્મય કે છે, એ અધ્યાયની અંદર જ ભગવાન પોતે એનું મહાત્મય કે છે. જો અહીંયા પહેલા શ્લોકમાં ભગવાન આ ચેપ્ટરનું મહાત્મય ભગવાન પોતે બોલી રહ્યા છે કે ભાઈ આ જ્ઞાન કેવું છે અર્જુન? તો કે એ મુનિઓને પણ સિદ્ધ કરે,
શું કામ ભગવાન આપણને મહાત્મ્ય સમજાવે, શું કામ આપણને ભગવાન એનું ઐશ્વર્ય સમજાવે, શું કામ ભગવાન આપણને એનું વિરાટ સ્વરૂપ બતાવે અર્જુનજી મારફત? વાય? આપણને રસ પડે, આપણે સાંભળીએ, આપણે સમજીએ, આપણે એને જીવનમાં ઉતારીએ. તો આ જે મનુષ્ય જીવનનો જે અલ્ટિમેટ જે ગોલ છે, જે અલ્ટિમેટ ગોલ શું છે આપણા બધા? હરે કૃષ્ણ. મોક્ષની પ્રાપ્તિ, મુક્તિ મેળવી, ગોલોક વૃંદાવન ગોલોક વૃંદાવન ધામ, ભગવાનના દાસ બને, ભગવાનની ભક્તિમય સેવામાં આપણે આગળ વધીએ, એ આપણો ગોલ છે. બરાબર? તો એ ગોલને આપણે પ્રાપ્ત કરી શકીએ. એટલા માટે ભગવાન આપણને ઘણું બધું ભગવદ્ ગીતામાં કહે છે, ઘણું બધું આપણને એટ્રેક્ટ કરવાની કોશિશ કરે છે. આપણા પિતાજી છે ને ખૂબ દયાળુ છે, પણ આપણે આપણા કહેવાય પિતાજીનું મહત્વ સમજતા નથી. ભગવાન બીજા શ્લોકમાં કહે છે કે આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ એટલે સ્વભાવને પ્રાપ્ત કરે છે. જો ભગવાનનો જેવો સ્વભાવ છે એવો સ્વભાવ પ્રાપ્ત કરી શકે. કોઈ દિવસ આપણે દુઃખી ના થાય, હંમેશા આપણે શાંત રહીએ. આ પ્રમાણે સ્થિત થવાથી તે ન તો સૃષ્ટિના સમયે ઉત્પન્ન થાય છે અને ન તો પ્રલયના સમયે વિચલિત થાય છે. જો આપણે તો નાની નાની વાતમાં વિચલિત થઈ જાય, નાની નાની કંઈક નફો થયો હોય, નુકસાન થયું હોય તો આપણે વિચલિત થઈ જઈએ. બરાબર? ઇવન એટલી નાની નાની વાત હોય કે આપણે ચોમાસામાં બહાર નીકળીએ, ક્યાંક બહાર જવાનું હોય અને જો વરસાદ ચાલુ થઈ જાય ને તો આપણે તો વિચલિત થઈ જાય, તરત આપણે ગુસ્સો આવવા માંડે. બરાબર? ઇવન તમે ટ્રાફિકમાં જતા હોય, તમે હાઈવે પર જતા હોય અને કોઈ તમને ઓવરટેક કરે અથવા કોઈ કહેવાય કે લાઈન વારંવાર ચેન્જ કરે તો તમે પોતે વિચલિત થઈ જાવ, તમારું મન પોતે હું એમાં આવી જાઉં, ઇન્ક્લુડિંગ મી. બરાબર? તો આપણે આવી નાની નાની પરિસ્થિતિઓમાં વિચલિત થઈ જાય. પણ ભગવાન કહે છે કે આ જ્ઞાન મારું કેવું છે કે ઇવન પ્રલય આવી જાય ને ભાઈ, પ્રલય, તો પણ તમે કુલ રહો, તો પણ તમે શાંત રહો. બરાબર? તો આપણે બધાએ શાંતિ જોઈએ છે, સુખ જોઈએ. સવારથી ઉઠીએ અને રાત્રે આપણે સૂઈએ ને ત્યાં સુધી આપણે એક જ પ્રયત્નમાં લાગેલા છે, આપણને શાંતિ મળે, આપણને સુખ મળે. બરાબર? આપણું જો તમે વિચારો કે તમને આપણા દરેક કાર્યનો એક જ ગોલ રહે છે અત્યારે. આપણને એવું લાગે કે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય ખાલી સુખ જ છે, પણ ખરેખર સુખ ક્યાં મળે છે એ આપણને ખબર જ. ભગવદ્ ગીતામાં ભગવાન વારંવાર કહે છે. બરાબર? પણ આપણે તો એવું માનીએ છીએ કે ભૌતિક જગતના ભોગો ભોગવવામાં સુખ છે, અને આપણે સવારથી ઉઠીએ છીએ અને રાતના સૂઈએ છીએ ત્યાર સુધી આપણે એક જ વસ્તુ પાછળ પાડેલા છીએ, એ સુખ અને શાંતિ. પણ આપણને એ અલ્ટિમેટલી મળતી જ નથી ક્યારેય, કારણ કે આપણો એ સ્વભાવ જ છે નહીં. ઇન્દ્રિય ભોગ કરવો એ આપણો સ્વભાવ નથી. આપણે ભગવાનની શક્તિ છીએ, ભગવાન છે એ શક્તિમાન છે, આપણે ભગવાનની એક શક્તિ છીએ, અને ભગવાનની શક્તિ છે એ ભગવાન શક્તિ છે એ શક્તિમાનની સેવા કરવા માટે હોય. જીવ છે એ પૂર્ણની અંશ છે એ પૂર્ણની સેવા કરવા માટે. એ આપણે કરતા નથી તો આપણને શાંતિ ક્યારે મળે નહીં. પણ ભગવાન કહે છે કે મારું જ્ઞાન એવું છે, તમે લેશો તો તમને પ્રલય સમયે પણ વિચલિત નહીં થાય. આનું ઉદાહરણ આપણે જોઈએ તો પ્રહલાદ મહારાજ, બરાબર, કેટલું બધું એને ત્રાસ આપે છે હિરણ્યકશિપુ, એના પોતાના જ પિતાજી એટલો ત્રાસ આપે છે, છતાં એકદમ શાંત. તમે જો ઘણા બધા ફોટા પિક્ચર્સ તમે જોયા હશે, પ્રહલાદ મહારાજ બિલકુલ વિચલિત નહીં. આગળ કે છે કે સર્વયોનિષુ કૌંતેય મૂર્તય સંભવયંતિયા તાસામ બ્રહ્મ મહદ્યોનિર અહમ બીજ પ્રદઃ પિતા. હું શું કામ વારંવાર કહું કે કૃષ્ણ છે એ આપણા પિતા છે, આપણે એના બાળકો છીએ. બરાબર? જોકે શરૂઆત છે એ દાસત્વ ભાવથી કરવી જોઈએ. આપણે એના દાસ છીએ, સૌથી પહેલા ભગવાનના આપણે દાસ છીએ. ભક્તિની આપણે શરૂઆત હંમેશા દાસત્વ ભાવથી શરૂઆત કરવી જોઈએ. ભગવાન આપણને કહે છે જો અહમ બીજ પ્રદ પિતા. બરાબર? ઘણા બધાને એમ થાય કે હું કેમ વારંવાર એમ કહું છું કે કૃષ્ણ આપણા પિતા છે. ભગવાન પોતે ભગવદ્ ગીતામાં કહે છે એ કુંતી પુત્રે સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા સંભવ બનાવાય છે, અને હું તેમનું બીજ પ્રદાતા પિતા છું. સર્વ યોનિઓ 84 લાખ યોનિઓ છે. બરાબર? આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા સંભવ બનાવે છે. વોટ એવર ગમે તે પ્રોસેસ હોય, અને 84 લાખ યોનિઓ અહીંયા જન્મે છે, પણ એ બધાનું બીજ પ્રદાતા જે પિતા છે ને એ હું છું. બરાબર? પ્રથમ જીવાત્મા બ્રહ્માથી લઈ અને નાની એવી કીડી છે તો ભગવાન કે એનો પિતા પણ હું છું. બરાબર? સેમ વે છાંદોગ્ય ઉપનિષદ છે, પ્રભુપાદજી એના ભાવાર્થમાં લખી રહ્યા છે, એ સેમ એવું જ છે કે ભાઈ આપણું જે શરીર છે એ આપણી માતામાંથી આવે, પણ જીવ છે એ પિતામાંથી આવે છે. 84 લાખ યોનિઓના પિતા છે એ ભગવાન છે. ભગવાનના ઇન્ફાઇનાઇટ પાર્ટો છે. આપણે બધા વસુદેવ કુટુંબકમની ચર્ચાઓ કરતા હોઈએ છીએ. બરાબર? પણ એ ક્યારે પોસિબલ થાય વસુદેવ કુટુંબકમ? જ્યારે બધા એવું માને
કે ભગવાન છે એ બધાના કોમન પિતા છે, આપણા બધાના પિતા એક જ છે. તો આ આપણા મગજમાં ઉતરે ને તો જ આપણામાં ભાઈચારાની ભાવના આવે, તો જ આપણે વસુધૈવ કુટુંબકમ જે બોલીએ છીએ એ સાર્થક થાય. બરાબર. પુરુષ સમોવડી સ્ત્રી, આપણે આવા મોટા મોટા અભિયાન ચલાવતા હોઈએ છીએ. તો સ્ત્રી છે એ કહેવાય પુરુષની સમકક્ષ છે, એમાં ભેદભાવ ના હોવો જોઈએ. પણ આ વસ્તુ ક્યારે થાય કે જો તમે માનો કે એના પિતા પણ કૃષ્ણ છે, આપણા પિતા પણ કૃષ્ણ છે, અને એમની અંદર પણ પરમાત્મા છે, મારી અંદર પરમાત્મા છે. તો ભગવાને આગળ પણ કીધું કે પંડિત કોને કહેવાય? બરાબર. કે બ્રાહ્મણ હોય કે કહેવાય કે કૂતરો હોય કે હાથી હોય, ચાંડાલ હોય, બધાને સમદર્શી, બધાને એક જ નજરથી જોવે તો એને કહેવાય પંડિત. બરાબર. તો પ્રભુપાદ અમેરિકા ગયા. બરાબર. હવે ત્યાં જે ફોરેનર્સ હતા એનું બરાબર બેકગ્રાઉન્ડ એકદમ નાસ્તિક, કોઈ કૃષ્ણનું ક્યારે નામ પણ નહોતું સાંભળ્યું, દાદા પરદાદાઓમાં ક્યારે. છતાં પણ એ બધા અચાનક જ પ્રભુપાદ એને પ્રસાદ આપે છે, એ લોકો કીર્તન કરે છે, ને એમ કરતા કરતા શોર્ટ પીરિયડ ની અંદર પ્રભુપાદે આખી મોટી સેના તૈયાર કરી દીધી હતી. જ્યારે પ્રભુપાદ અમેરિકાથી પાછા આવ્યા એમની સાથે 10,000 શિષ્યો હતા, અને એ જેવા તેવા શિષ્યો નહીં, પ્રભુપાદ માટે બધું છોડી દે એવા શિષ્યો, આપણા જેવા નહીં, ભક્તો આપણા કરતા ઉચ્ચ કોટીના. બરાબર. ફોરેનર્સ બધા, અને કંઠીધારી, તિલક, ધોતી, કુર્તો. બરાબર. પણ અચાનક જ બધું અંદરથી પ્રગટ થઈ જાય. શું કામ થાય છે? તો પ્રભુપાદ કહે છે કે ભાઈ સુષુપ્ત અવસ્થામાં આપણા બધાની અંદર કૃષ્ણ પ્રેમ રહેલો છે, ખાલી એક ફૂંક મારવાની જરૂર છે. બરાબર. તો જો આ શ્લોક પછી આપણે કૃષ્ણજી પ્રત્યે છે ને ભાવ આવવો જોઈએ, કારણ કે આપણા પિતાજી છે, કારણ કે પોતે કે છે અહમ બીજ પ્રદમ પિતા. બરાબર. 14.4 આપણા પિતાજી છે. તો ભગવાનને શું કામ કેવું પડે કે હું તમારો પિતાજી છું? કારણ કે આપણો ભગવાન સાથે સંબંધ એસ્ટાબ્લિશ થાય, આપણે ધામમાં જવા માટે આપણે પ્રયત્ન કરીએ, કારણ કે ભગવાન છે એ આપણી વેઇટ કરે છે. અને બીજું શું આ શ્લોકમાંથી શીખવાનું કે બધા જીવો છે એ ભગવાનના સંતાન છે, એટલે કોઈનું નુકસાન, કોઈની નિંદા કરવી, કોઈનું ખરાબ કરવું, હિંસા કરવી, આ સમય હંમેશા વિચારવાનું કે બધા જીવો છે ને એ ભગવાનના બાળકો છે, હંમેશા. બરાબર. જો આ 84 લાખ યોનિઓ, બરાબર, આમાંથી જ આવે છે. સૌથી નીચે એનાથી ઉપર જળચર, એના ઉપરથી વનસ્પતિ, પછી ઉડતા પ્રાણીઓ છે, પછી હિંસક પ્રાણીઓ છે. બરાબર. એમ કરતા કરતા આપણે બધા છેલ્લે મનુષ્યોની છે. પ્રહલાદ મહારાજ છે, તમે શ્રીમદ ભાગવતમ 7મા સ્કંદમાં વાંચો તો પ્રહલાદ મહારાજના ઉપદેશોના પહેલા શ્લોકમાં જ પ્રહલાદ મહારાજ કહે છે ભાઈ મનુષ્યોની છે, મનુષ્ય જીવન છે ને એ સામાન્ય નથી. આપણને એવું લાગે કે ઠીક છે અત્યારે મોજ મજા કરી લઈએ, આવતા જન્મમાં આપણે કરી લઈશું ને. તો પ્રહલાદ મહારાજ કહે છે પહેલા શ્લોકની ભાગવતમાં કે મનુષ્ય જીવન છે એ એક તો અર્થપૂર્ણ છે, કે એનો અર્થપૂર્ણ છે મતલબ કે એનો ઉદ્દેશ્ય છે, એનો ગોલ છે. અને બીજું શું કહે છે પ્રહલાદ મહારાજ કે એ ક્ષણિક પણ છે. આપણને એવું લાગે કે આપણું આયુષ્ય બહુ મોટું છે, પણ પ્રહલાદ મહારાજ કહે છે કે ક્ષણિક છે, ક્ષણભરમાં પૂરું થઈ જશે, અને ફરીથી ક્યારે મળશે એની કોઈ ખાતરી નથી, કારણ કે આપણા કર્મો અનંત જન્મના એવા છે કે આ કોઈ ખાતરી નથી કે બીજી વાર મનુષ્ય જન્મ ક્યારે. બરાબર. તો જરૂરથી આ મનુષ્ય જીવનનો જે ગોલ છે સાર્થક કરવા માટે આગળ વધવું જોઈએ. ભૌતિક પ્રકૃતિના 3 ગુણોથી યુક્ત છે, સતોગુણ, રજોગુણ, તમોગુણ. જો હવે આ યાદ રાખી લેવાનું, આ 3 ગુણોના નામ યાદ રાખી લેવાના, અને 3 ગુણોના જે કેટેગરી, એના જે લક્ષણો છે યાદ રાખી લેવાનું, કારણ કે આગળ આના જ ઉપરથી હવે આગળ ઘણું બધું આવશે, ઘણા બધા જેટલા પ્રકારો આવશે ને આગળ 17મા અધ્યાયમાં શ્રદ્ધાત્રય વિભાગમાં, એમાં પણ આ બધું જ આવશે. બધું રિપીટ થતું એવું લાગશે. એટલે સતો, રજો અને તમો ગુણ જાણી લેશો તો આગળનું ઘણું બધું ઓટોમેટિક ક્લિયર થઈ જશે તમારું. બરાબર. એટલે હે મહાબાહુ અર્જુન, જયારે શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે ને ત્યારે આ ગુણોથી બંધાઈ જાય છે. બરાબર. આપણે એમ થાય કે ભાઈ પ્રકૃતિમાં આવે ને આ ગુણોથી બંધાઈ જાય, શું કામ ભગવાન એવું કરવું જ જોઈએ? ભાઈ ગુણોથી ના બાંધતા હોય તો શું વાંધો? પણ આપણે જ ઈચ્છા વ્યક્ત કરી હતી ભગવાન મારે ભોગ ભોગવવા છે, ભોગ ભોગવવા માટે આપણે અહીંયા આવીએ તો એ ભોગ ભોગવવા માટે પણ કંઈક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હોય. જો તમે તમારા બાળકને એમ કહો, તમારું બાળક એમ કે ભાઈ મારે ગાર્ડનમાં જવું છે અને મારે ત્યાં જઈને એન્જોય કરવું છે, પણ એના માટે પણ તમે એને રૂલ્સ રેગ્યુલેશન તો કયો જ છો કે ભાઈ જો ત્યાં જઈને ધ્યાન રાખવાનું, ત્યાં કૂવો હોય તો કૂવાની નજીક નહીં જવાનું, ઓલી સ્લાઇડ હોય બરાબર એના ઉપર ઊભું નહીં રહેવાનું. બરાબર. પછી જે ઝૂલો છે તો એના ઝૂલા ઉપર ઊભા હિંચકા નહીં ખાવાના. તો આ બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન તો તમે એને આપો જ છો,
હવે છતાં એ એવું કરે છે તો એ ભોગવે છે. તો સેમ વે ભગવાન આપણને અહીંયા ભોગવવા માટે મોકલે છે, સાથે સાથે અમુક નિયમો આપવા પડે. જો ભોગવવા માટે આપણે આવ્યા છીએ ભગવાન કઈ નિયમો ના આપે ને તો આપણે એકાબીજાનું આપણે છે ને એકાબીજાને ભોગવી લઈને આપણે એકાબીજાનું કહેવાય ને કે વિનાશ કરી નાખીએ. તમે વિચાર કરો કે આપણે ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણને કઈ નિયમો ના આપેલા હોય તો આપણે શું કરીએ? બરાબર, આપણે કોઈ શાંતિથી જીવી ના શકીએ આ ભૌતિક જગતની અંદર. કોઈ રૂલ્સ ના હોય, કોઈ રેગ્યુલેશન ના હોય ભોગવવા માટેના, તો આપણે શાંતિથી જીવી ના શકીએ. એટલે ભગવાને અહીંયા છે ને કર્મોનો સિદ્ધાંત મૂકેલો છે. બરાબર છે. એટલે આ સત્વ રજ અને તમો ગુણ છે. આપણને પ્રશ્ન થાય ને ભગવાન આટલા દયાળુ છે તમે કહો છો તો આ બધું શું કામ ભાઈ? કર્મો બાંધે છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિ જન્મ મૃત્યુ શું કામ? વાય? ડાયરેક્ટ બધાના સત્વ ગુણમાં નાખી દે અને ડાયરેક્ટ ભગવાન પાસે જતા રહીએ. એટલે બે કારણ છે. એક તો ભોગવવા છે તો અમુક રૂલ્સ રેગ્યુલેશન જોઈએ, અને બીજું ભગવાન આપને આંશિક સ્વતંત્રતા પણ આપેલી છે. બાળકને તમે મોકલો છો ગાર્ડનમાં તો તમે એને સ્વતંત્રતા આપો છો કે ભાઈ તારે સ્લાઇડમાં બેસવું હોય તો સ્લાઇડમાં, હિંચકા ખાવા હોય તો હિંચકા ખા, બરાબર, કોઈ ઝાડ નીચે શાંતિથી બેસવું હોય તો બેસે. તમે એને સ્વતંત્રતા આપી દીધી છે. હવે એ નક્કી કરશે કે એને શું કરવું. બરાબર. તો અહીંયા સત્વરજ અને જે 3 ગુણો છે, હવે એમાં જે સત્વ ગુણ છે એમાં ભગવાન કહે છે સત્વ ગુણ અન્ય ગુણ કરતા અધિક શુદ્ધ છે, પ્રકાશ આપનારો છે, મનુષ્યને સર્વ પાપ કર્મોમાંથી મુક્ત કરનારો છે. જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. જો સત્વ ગુણ છે એ અધિક પ્રકાશ આપનારો છે, એટલે કે જ્ઞાનનો પ્રકાશ આપનારો છે, બધા પાપોમાંથી આપને મુક્ત કરનારો છે. બરાબર છે. પણ એ છે ને એ આપણને બદ્ધ કરે છે. કઈ રીતે? તો કે સુખ અથવા સુખ અને જ્ઞાનથી. જો સત્વ ગુણ છે એ પણ બાંધે છે, બે રીતના બાંધે છે. કઈ રીતના સમજી શકીએ? તો મોટા મોટા વૈજ્ઞાનિકો છે, મોટા મોટા ફિલોસોફર્સ છે, બરાબર, એ કહેવાય કે જ્ઞાનના કારણે કહેવાય ઘણું બધું ધન મેળવે અને પછી એમાં ને એમાં બંધાઈ જાય. બરાબર, કે મારું સર્ટિફિકેટ, મારો રૂતબો, બરાબર, મારો કહેવાય કે ઘમંડ આવી જાય. હું તો મોટો ડોક્ટર છું ભાઈ, હું મોટો જ્ઞાની છું, મને જ બધી ખબર પડે છે. તો એ બાંધી દે. અને બીજું સુખથી બાંધી દે સત્વ ગુણમાં હોય, અને પછી આગળ પણ એ કહેવાય એવી અપેક્ષા જ રાખે કે ભાઈ મને આવતો જન્મ છે ને એ પણ મને સારો મળે. સત્વ ગુણમાં હવે કહેવાય કર્મકાંડોમાં ખૂબ માને, ખૂબ કર્મકાંડો કરે. બરાબર, શું કામ? કે આવતા જન્મમાં ફરીથી એને એ કહેવાય પુણ્ય ફળના પ્રતાપે એવું ઐશ્વર્ય પ્રાપ્ત થાય. આવી એક આપણે ઘટના જોઈ હતી. કયા રાજાની ઘટના જોઈ હતી? કે એની આકાંક્ષા હતી પણ એનું પતન થઈ જાય છે. આ તો કૃષ્ણજી ઉદ્ધાર કરી દે છે. એનું કઈ ઘટના હતી? રાજા ભરતની. ભરતની હતી. હજી થોડું નૃગરાજાની ઘટના હતી ને. ખૂબ મોટા દાનવી હતા ને, સકામ કર્મી હતા ને, કર્મકાંડી કહેવાય એને. ખૂબ બધું દાન કરવું, બ્રાહ્મણોને દાન કરવું, બરાબર ને. તો એ કર્મકાંડી હતા. આ જો આ શ્લોકમાં છે ને ભગવાન અર્જુનને કહે છે અનઘ. અનઘ એટલે કે નિષ્પાપ. જો અર્જુનને ભગવાન વારંવાર ઘણા બધા સર્ટિફિકેટ આપે, તું મારી ઈર્ષા નથી કરતો, એમાં ભગવાન નિષ્પાપ કહે છે. તો અર્જુન ઓલરેડી નિષ્પાપ હતો, કારણ કે ભગવાન જ કહી દે છે. તો આ જ્ઞાન કોના માટે છે? ઘણા બધા એમ કે ભગવદ ગીતાનું જ્ઞાન તો અર્જુન માટે હતું, એમાં આપણે કઈ લેવા દેવા નથી. પણ ભગવાન તો અર્જુનને પહેલાથી કે તું નિષ્પાપ છો. તો સત્વ રજન જે તમો ગુણ છે એ છે કોના માટે? આપણા માટે છે. ભગવાન છે ઇનડાયરેક્ટલી અર્જુન મારફતે આપણને સમજાવવા માંગે છે કે તમે આ રીતના મારી પાસે આવી શકો. બરાબર. બીજો રજોગુણ છે. રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષાઓ. જો અત્યારે આપણને ખૂબ આકાંક્ષાઓ હોય, બરાબર, અનલિમિટેડ આપણી કહેવાય ડિઝાયર હોય, અમર્યાદિત આપણી ઈચ્છાઓ હોય કે હું તો માઉન્ટ એવરેસ્ટ સર કરી લઉં, બિલ ગેટ્સ જેટલા પૈસા મારી પાસે હોય, હું એકદમ બ્યુટીફુલ હોય, મારી ખ્યાતિ ખૂબ હોય, મારી પાસે ખૂબ શક્તિ હોય, બરાબર, મારું કહેવાય કે આયુષ્ય 100 વર્ષ કરતા પણ વધારે હોવું જોઈએ, એના માટે હું ખૂબ મહેનત કરું. પણ અલ્ટિમેટલી, બરાબર, અમર્યાદિત ઈચ્છાઓ છે એનાથી આપણે બંધાઈ જઈએ છીએ. જો સકામ કર્મ અને આના કારણે જો અમર્યાદિત ઈચ્છા, તૃષ્ણા, એના કારણે દેહધારી જીવ છે સકામ કર્મથી બંધાઈ જાય છે. બરાબર છે. તો જે અત્યારે તો કહેવાય પેશનનું ખૂબ મહત્વ છે. ભાઈ માણસ પેશનેટ હોવો જોઈએ, કહેવાય અસીમ આકાંક્ષા હોવી જોઈએ, અને બધા વખાણ કરે, માન આપે કે નહીં તો બહુ મહેનતું છે. તો પણ શું થાય? અલ્ટિમેટલી એ ફળ મેળવવાની સતત જે આશા રહેલી છે ને એના કારણે બંધાઈ જાય છે આપણે. બરાબર. તો જે રજોગુણ છે એ પણ બાંધે છે. બરાબર છે. અને હવે આવે છે તમોગુણ.
હે ભરતપુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. હવે જે તમોગુણ છે એ ક્યાંથી ઉત્પન્ન થાય? અજ્ઞાનથી. સર્વ દેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પ્રતિકૂળ પાગલપણા, આળસુ, નિંદ્રા હોય છે કે જે બદ્ધ જીવને બાંધે છે. જો આ પણ બાંધે છે. તમોગુણ તો આપણને ખબર છે એક નીચલી કક્ષાનો ગુણ છે, તો એ બધાને બાંધે. બરાબર. તો આપણને એમ થાય કે ભાઈ આજે તો રજા છે, આજે તો હું 12 કલાક આરામ કરીશ. ભાઈ કમ્પ્લીટ આજે સન્ડે, ગઈકાલે રવિવાર હતો, સન્ડે હતો, તો ભાઈ આજે કઈ કામ કરવાનું નથી, મને કોઈ ઉઠાડતા જ નહીં, મારે આજે કમ્પ્લીટ આરામ કરવો છે. બરાબર. કમ્પ્લીટ આળસ, પ્રમાદ, નિંદ્રા, સતત સૂતું રહેવાનું. બરાબર. અત્યારે બધાને માણસોને એવું લાગે કે આ જીવન છે ખૂબ સારું છે. ભગવાન કે એ બાંધે છે, તમો ગુણથી બાંધે છે. અને શું થાય? અલ્ટિમેટલી નશો કરે, વ્યસન, બરાબર, ડ્રગ્સ, બરાબર ને આપણે જોઈએ છીએ ઘણા બધા અત્યારના યંગ જનરેશન છે એ આ બધા તમો ગુણમાં ગરકાવ થતી જાય છે ધીમે ધીમે. બરાબર. બધી કોલેજોમાં અમે તો જોઈ રહ્યા છીએ વારંવાર પાર્ટી થતી હોય, આલ્કોહોલ પાર્ટી, ડ્રગ્સ. હવે તો ડ્રગ્સ બધું મોટા સિટીમાં કોમન થતું જાય છે. બરાબર. બહુ ઇઝીલી અવેલેબલ થતું જાય છે. તો શું થાય છે? અલ્ટિમેટલી આપણે તમો ગુણમાં ડૂબી જવાનું છે. આવનાર પેઢી, જો તમે તમારા બાળકોને ભગવદ ગીતાનું જ્ઞાન નહીં આપો તો પછી આગળ ભવિષ્યમાં તમારે પછતાવો કરવાનું કોઈ કારણ રહેતું નથી, મને એવું લાગે છે. બરાબર ને? તમે પોતે જ એને ભગવદ ગીતાનું જ્ઞાન આપશો તો જે બાળક છે એ સમજી શકશે કે મારે કયો ગુણ છે ડેવલપ કરવો છે. હવે જો ભગવાન કહે છે ફરીથી કે સતો ગુણ છે મનુષ્યને સુખથી બાંધે, સુખની ખૂબ અપેક્ષાઓ હોય. બરાબર છે. રજોગુણ છે એ સકામ કર્મથી બાંધે. બરાબર. મારે આ જોઈએ, મારે તે જોઈએ, એને મેળવવા માટે એ ખૂબ પેશનેટ હોય તો એ પણ બાંધે છે. તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકી દે અને પ્રમાદથી બાંધે છે. મતલબ સત્વગુણ છે એ સોનાની સાંકળ છે, રજોગુણ છે ચાંદીની સાંકળ છે, અને તમોગુણ છે લોખંડની સાંકળ છે. બધી સાંકળ જ છે, બધું બાંધે છે. બરાબર છે. આગળ વધી. હે ભરતપુત્ર, કોઈ વાર સત્વગુણ, હવે આ છે ને ત્રણેય ગુણો એ બેલેન્સ ના હોય કે કોઈ માણસ સત્વગુણમાં કોન્સ્ટન્ટ, કોઈ માણસ રજોગુણમાં કોન્સ્ટન્ટ રહે, કોઈ માણસ તમોગુણમાં રહે, એવું ના હોય. શું કે છે ભગવાન કે કોઈ વાર સત્વગુણ છે એ રજોગુણ તમોગુણને હરાવી દે અને મુખ્ય બની જાય. કોઈ વાર રજોગુણ છે એ સત્વગુણ તમોગુણને હરાવી દે, પરાસ કરી દે અને મુખ્ય થઈ જાય. અને કોઈ વેળા એવું બને કે તમોગુણ છે સત્વગુણ રજોગુણને પરાસ કરી દે અને પોતાની સર્વોપરિતા માટે હંમેશા સંઘર્ષ ચાલતો હોય. આપણે બધા જોઈએ છીએ ને. બરાબર. આપણા બધાનો સ્વભાવ છે એ ક્યારેક એકદમ આધ્યાત્મિક હોય, આપણે ખૂબ સારા કર્મો કરીએ, અને ક્યારેક આપણે છે એવા કહેવાય કે અધમ કર્મ કરીએ કે આપણને ખૂબ ગિલ્ટી થાય કે નહીં, આ સાલું મારે કરવું નતું જોઈતું. મતલબ આપણે એક જ વ્યક્તિ છે તો ક્યારેક આપણામાં સત્વગુણ 50% હોય, રજોગુણ 40% હોય, તમોગુણ 10% હોય. ક્યારેક ઊંધું થઈ જાય, તમોગુણ 50% આવી જાય અને રજોગુણ 40% અને સત્વગુણ ખાલી 10% હોય. તો દરેક માણસનો જે એટીટ્યુડ છે, દરેક માણસનો જે સ્વભાવ છે એ આ ગુણ ઉપર ડિપેન્ડ કરે. આપણે કયા ગુણને આપણે સિલેક્ટ કરીએ છીએ એના ઉપર જ આખી આપણી યાત્રા અને એના ઉપર જ આપણે આગળની જે દેહાંતર છે એ પણ આના ઉપર રહેલું છે. સત્વગુણની અભિવ્યક્તિને ત્યારે અનુભવ કરી શકાય કે જ્યારે શરીરના બધા જ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત હોય. સત્વગુણની અભિવ્યક્તિ ક્યારે થાય મનુષ્યને? તો શરીરની અંદર 9 દ્વાર આવે છે. 9 દ્વારની અંદર આપણે આત્માને પૂરી દીધો છે. જો આત્મા માટે આપણે કાલે ચર્ચા કરેલી કે આત્મા માટે જો આપણે કંઈ નહીં કરીએ, બરાબર, ખાલી આપણે એવું વિચારશું કે ભાઈ આ શરીર માટે જ બધું કરવું છે, બરાબર, જીમમાં જઈએ, મ્યુઝિક સાંભળીએ, પણ એ તો શરીર માટે છે. પણ આત્મા માટે આત્માનો જે ખોરાક છે હરે કૃષ્ણ મહામંત્ર એ નહીં આપીએ તો આ જ્ઞાનથી પ્રકાશિત નહીં થાય તો આપણે સત્વગુણની અભિવ્યક્તિ નહીં થાય, તો આપણે શુદ્ધ સત્વમાં નહીં જઈ શકીએ. જો રસ્તા છે, તમોગુણમાંથી રજોગુણમાં જાય, રજોગુણમાંથી સત્વગુણમાં જાય, સત્વગુણમાંથી શુદ્ધ સત્વમાં જાય. એમ કરતા કરતા આપણે ભક્તિમય સેવામાં આગળ વધી શકીએ. એ ભારત શ્રેષ્ઠ જ્યારે રજોગુણમાં વૃદ્ધિ થાય ત્યારે અત્યધિક આસક્તિ, સકામ કર્મ, ગહન ઉદ્યમ અને અનિયંત્રિત ઈચ્છા, લાલસાના લક્ષણો પ્રગટ થાય. હમણાં આપણે જોયું રજોગુણના જે લક્ષણો છે આ જ છે. ખૂબ આસક્તિ હોય, સકામ કર્મ કરે, મારે આ લઈ લેવું છે, મારે તે લઈ લેવું છે, એના માટે ઘણું બધું કરે. ગહન ઉદ્યમ 24 કલાક, બરાબર, 12 કલાક નહીં, 15 કલાક, 18 કલાક, અમુક તો ડે પાડી અને કહેવાય કે રાત પાડી દિવસ પાડી બંનેમાં કામ કરે. 24 કલાક કામ કરે, ત્યાં સુઈ રહે, ત્યાં જમી, કન્ટિન્યુઅસ વર્ક કરે. શું કામ? કે ભાઈ તમે જેમ કહો હું કામ કરીશ પણ મારી જે ઈચ્છાઓ પૂરી થવી જોઈએ. અનિયંત્રિત ઈચ્છાઓ. 1 પ્લોટ છે તો 10 પ્લોટ લેવા છે, 1 કરોડ બેલેન્સ છે તો 2 કરોડ 5 કરોડ કરવું છે.
બરાબર ને. BMW છે તો મર્સિડીઝ લેવી છે, મર્સિડીઝ છે તો રોલ્સ રોયસ લેવી છે. આપણે સતત આપણને લાલસા છે, બરાબર. પછી એ પુરુષ જ્યારે તમો ગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે શું થાય તો કે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. અંધકાર એટલે એનો મતલબ એવો નહીં કે અંધારું થઈ જાય. અંધકારનો મતલબ એવો થાય કે ભાઈ કઈ ખબર ના પડે કે શું કરવું, એમ અજ્ઞાન થઈ જાય કે ભાઈ સારું શું છે, ખરાબ શું છે, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે, મારે શું સાંભળવું જોઈએ, શું ના સાંભળવું જોઈએ, કોની સાથે મારે સંગત કરવી જોઈએ, કોની સાથે ના કરવી, ખબર જ ના પડે. અંધકાર, બરાબર. જડતા આવી જાય, ગમે એટલું તમે એને સમજાવો એ જળ હોય, ઉન્માદ હોય, એનું પાગલપણ હોય, એને જે કરવું હોય એ જ કરે. અને મોહ, આસક્તિ ખૂબ, મોહ ખૂબ, બરાબર. અત્યારની કોલેજમાં આ બધા લક્ષણો જોવા મળે. હમણાં મેં વાત કરી, બરાબર, કે અત્યારના જે બાળકો છે એ કહેવાય આ તમો ગુણની અંદર બધા ગરકાવ થઈ રહ્યા છે ધીમે ધીમે. હવે ઠીક છે કે ભાઈ હાલો આપણે સત્વ ગુણમાં જઈએ, રજો ગુણમાં જઈએ, તમો ગુણમાં છે, આપણે જોઈ લીધું. શું વાંધો છે ભાઈ, ચલો તમો ગુણમાં હોય આપણે ખૂબ એન્જોય કરી લઈએ તો પ્રોબ્લેમ શું છે, આપણને એમ પ્રશ્ન થાય. તો ભગવાન આપણને આગળ સમજાવે છે ભાઈ એમાં મૃત્યુ થાય ને તો શું થાય. જો જ્યારે કોઈ મનુષ્ય સત્વ ગુણમાં મૃત્યુ પામે છે તો એ મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકની પ્રાપ્તિ થાય. આપણે બધાએ ગોલોક ચાર્ટ જોયો હતો, તમને બધાને ખબર છે, બરાબર. ગોલોક ચાર્ટ ની અંદર સૌથી ઊંચું લોક કયું છે? હરે કૃષ્ણ. બ્રહ્મલોક. બ્રહ્મલોક. બ્રહ્મલોક છે. ભૌતિક જગતનું બ્રહ્મલોક. ભૌતિક જગતનું બ્રહ્મલોક છે, સત્યલોક છે, બરાબર છે. યસ, તમારી બધાની વાત સાચી છે. તો એની નીચે મહર્ષિઓનું લોક હતું, ઋષિઓનું લોક હતા. તો તમે સત્વ ગુણમાં મૃત્યુ પામો છો તો તમને ઉચ્ચતર વિશુદ્ધ લોકની પ્રાપ્તિ થાય છે. તો આપણા કરતા એ લોકોનું આયુષ્ય ખૂબ વધારે હોય. આપણો 1 વર્ષ અને દેવતાઓનો 1 દિવસ, બરાબર છે. અને આવા એ લોકો 360 દિવસ એટલે એનું 1 વર્ષ થાય. અને આવું એ લોકો 100 વર્ષ જીવે છે, બરાબર. સોરી, આવું એ 12,000 વર્ષ જીવે છે. 100 વર્ષ ને દેવતાઓ એ 12,000 વર્ષ જીવે છે, બરાબર. તો આપણને એવું લાગે કે ત્યાં જઈને ખૂબ આનંદ છે, પણ ત્યાં જઈને પણ પાછું મૃત્યુ છે ને, અને ફરીથી અહીંયા આવવાનું જ છે. રજો ગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મ લે છે. હવે ધારો કે રજો ગુણમાં આપણે મૃત્યુ પામીશું તો શું થશે? સકામ કર્મો કરનારાઓ જન્મ પામે. જેવી તમારી ઈચ્છાઓ છે, જેવા તમારા અલ્ટિમેટલી કર્મ છે, તમારો જન્મ આગળનો એવો થાય. આપણને એમ થાય કે ભાઈ બીજો જન્મ છે જ નહીં. ઘણા બધા એમ કે અહીંયા જ મજા કરી લઈએ, આગળ કંઈ છે જ નહીં. પણ ભગવાન ભગવદ્ ગીતાની અંદર બહુ ક્લિયર કટ કહે છે કે આગળનો જન્મ છે, કેવો જન્મ થવાનો છે, કયા કારણોસર તમને એવો જન્મ મળવાનો છે, આ બધું તમને આમાં ભગવદ્ ગીતામાં બહુ ક્લિયર કટ કહે છે. તો આપણે નક્કી કરવાનું છે કે ભાઈ આપણે આપણા કયા ગુણમાં પ્રેક્ટિસ કરવાની છે, કયા ગુણમાં આપણે આગળ વધવાનું છે, બરાબર. બાકી પુનર્જન્મની ચર્ચા ભગવદ્ ગીતામાં ભગવાન પોતે વારંવાર આપણને સમજાવે છે. આપણા જીવનનો ધ્યેય શું હોવો જોઈએ? આ 3 ગુણોથી ઉપર જવાનું છે. સકામ કર્મમાં બાંધે છે રજો ગુણમાં, અને તમો ગુણમાં ધારો કે કોઈ મૃત્યુ પામે છે તો એ પશુ યોનિમાં જાય છે, પશુ યોનિ, બરાબર. ધારો કે તમો ગુણી કોઈ મનુષ્ય છે તો શું થાય? અલ્ટિમેટલી એ નિમ્ન યોનિમાં જાય છે. પણ આપણો ગોલ શું છે? આપણો ગોલ છે આ 3 ગુણોથી ઉપર જવાનો છે. ડાયરેક્ટ ગોલોક વૃંદાવન ધામ, મહર્ષિ લોક પણ નહીં, સ્વર્ગ લોક પણ નહીં, એક પણ લોક નહીં, ડાયરેક્ટ આપણે ભગવાનના ચરણોમાં સેવા કરવા જવાનું છે. આપણો એ ગોલ છે. આપણે બધા અત્યાર સુધી મૃત્યુ પામે આપણે સગાવાલા તો આપણે એમાં લખીએ કે સ્વર્ગવાસી. આપણે ખબર જ નથી કે સ્વર્ગવાસી આપણે લખીએ છીએ પણ એ પરમેનન્ટ નથી. સ્વર્ગવાસી એ સ્વર્ગમાં તો કહેવાય ને કે તમને એક રિચાર્જ કરાવી દીધું છે અહીંથી, કે તમે ખૂબ પુણ્ય કર્મ કર્યા છે, તમને એક રિચાર્જ આપેલું છે કે ભાઈ 1 લાખ રૂપિયાની બેલેન્સ છે અને તમે સ્વર્ગમાં જઈને વાપરો, બરાબર. સ્વર્ગમાં જઈને એ 1 લાખ રૂપિયાનું બેલેન્સ તમે કહેવાય કે યુઝ કરી નાખશો. ઓલો આપણે કાર્ડ ને સ્વાઇપ કરતા હોય ને બેલેન્સ પૂરું થઈ જાય ને પછી સામેવાળા એમ કે ભાઈ તમારા કાર્ડમાં બેલેન્સ નથી, ભાઈ પૂરું થઈ ગયું છે, રિચાર્જ કરાવો, બરાબર. તો સેમ વે ત્યાં આપણે જઈએ સ્વર્ગમાં તો એ બેલેન્સ તમારું જે પુણ્યનું બેલેન્સ એક વખત પૂરું થઈ જાય ને એટલે ફરીથી મનુષ્ય લોકમાં આવવું પડે, બરાબર. ફરીથી આવીએ, ફરીથી જે મુજબનું આપણે બેલેન્સ કરાવીએ એ મુજબનું આપણને આગળનું સ્થાન મળે. પણ એનાથી ફાયદો શું? પ્રભુપાદ તો એના લેક્ચરમાં ક્લિયર લખે છે કે તમે કદાચ ખૂબ પુણ્ય કર્મો કરો, ખૂબ યજ્ઞ કરો, ખૂબ દાન ધર્મ કરો, બરાબર છે, અને કદાચ તમને બ્રહ્માજીની પણ પોસ્ટ મળી જાય છે તો
પ્રભુપાદ કહે છે કે ફાયદો શું, બરાબર. અલ્ટિમેટ ગોલ છે તો કૃષ્ણની સેવા કરવી, એ ગોલ છે, બરાબર. કદાચ તમે ઇન્દ્ર પણ બની જાઓ તો ફાયદો શું, બરાબર. ઇન્દ્ર બનીને આવવાનું તો અહીં પાછું જ છે, બરાબર છે. તો આપણે જે અલ્ટિમેટ ગોલ છે એના માટે હંમેશા આપણે પ્રયત્ન કરવો જોઈએ. જો હવે આગળ ભગવાન કહે છે કે પુણ્ય કર્મનું ફળ છે એ શુદ્ધ હોય છે અને સાત્વિક ગુણમય કહેવાય છે. જો પેલા જે ખૂબ પુણ્ય કર્મ કરતા હોય તેનું ફળ છે એ લોકો ટેમ્પલમાં એમાં ડોનેટ કરતા હોય છે, બરાબર છે. અને રજોગુણમાં કરેલું કર્મ છે દુઃખમય હોય છે. આપણે ગમે ત્યાં દાન કરીએ અથવા રજોગુણમાં રહીને આપણે કંઈ પણ કામ કરીએ દુઃખમય હોય છે, જો ઝૂંપડપટ્ટી છે. અને ત્રીજું તમો ગુણમાં આપણે કરેલું કર્મ. આપણે તમો ગુણમાં કોઈ મનુષ્ય હોય એને ખબર જ ના હોય કે મારે શું કરવાનું છે, કેમ કરવાનું છે. જો અહીંયા સીડી બનાવે છે પણ એ સીડી પૂરી થાય છે તે દિવાલ આવી જાય છે, ઉપર ચડવાનું કેમ ને ઉતરવાનું કેમ. તમો ગુણમાં આવા કર્મ થતા હોય છે, ખ્યાલ જ ના આવે કે કર્મ શું કરી રહ્યા છે. સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે. સત્વગુણથી આપણે પેલા જ વાત કરી હતી કે જ્ઞાનનો પ્રકાશ થાય છે. વાસ્તવિક જ્ઞાન એટલે શું, તો આપણે ગઈકાલે જ જોઈ લીધું અને આપણે 12મા ચેપ્ટરમાં પણ ભગવાને આપણને કીધું કે ખરેખર જ્ઞાન એટલે શું છે. અને આપણે અત્યાર સુધી આપણે ભગવદ ગીતામાં આપણે જાણી ગયા કે ખરેખર જ્ઞાન એટલે શું. જ્ઞાન એટલે અહીંયા ભૌતિક જગતમાં આપણે ડોક્ટર બની જાય, એન્જિનિયર બની જાય અથવા કોઈ અઘરામાં અઘરી IAS IPS ની એક્ઝામો આપણે પાર કરી દઈએ તો એ ધેટ ઇઝ નોટ જ્ઞાન. એ જ્ઞાન નથી, બરાબર. એનાથી આપણા મનુષ્ય જીવનનો જે ઉદ્દેશ્ય સાર્થક નથી થવા, બરાબર. એ તો આ શરીર પૂરતી વાત થઈ ગઈ છે કે આ શરીરનો નિર્વાહ કરવા પૂરતી વાત છે કે એક ગૃહસ્થા ધર્મમાં આપણે જે વર્ણાશ્રમ જે ધર્મ છે એમાં ગૃહસ્થા ધર્મ આપણો ધર્મ છે એ નિભાવવા પૂરતી વાત થઈ ગઈ. પણ આગળનું શું, વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસ આશ્રમ અને આગળની ગતિનું શું, એમાંથી આપણને કઈ ફાયદો ના મળે. ગમે એવા મોટા ડોક્ટર બની જઈએ તો કઈ એ જ્ઞાન આપણને એવું એમાં નથી મળતું કે આપણે ભગવાનની ભક્તિ કરીએ, ભગવાનના ધામમાં છે. ઘણા બધા ડોક્ટરો સારા સારા આવી ગયા, એન્જિનિયરો આવી ગયા આ પૃથ્વી ઉપર ને જતા રહ્યા, બરાબર ને. અલ્ટિમેટલી એનો ગોલ તો પૂરો થતો જ નથી. આપણા મનુષ્ય જીવનનો ગોલ છે કૃષ્ણની સેવા કરવી અને આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી છૂટવું, બરાબર. આ આપણો ગોલ છે. તો ખરેખર જ્ઞાન શું છે, અહીંયા જે કહે છે ને વાસ્તવિક જ્ઞાન શું છે, વાસ્તવિક જ્ઞાન જ એ છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, બરાબર. અને આપણે કૃષ્ણના દાસ છીએ. જ્યારે આપણને આ વસ્તુનો ખ્યાલ આવે ને તો આપણે બધા દ્વૈત ભાવમાંથી મુક્ત થઈ જઈએ. પણ આપણે તો એવું જ વિચારીએ છીએ કે આપણે શરીર છે ને આપણે એન્જોય કરવા આવ્યા છીએ તો આપણે બંધાઈ જઈએ છીએ ને આપણે સતત દુઃખી રહીએ છીએ. રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે. રજોગુણના કારણે સતત મારું મારું મારું, મારે આ ભેગું કરી લેવું, મારે આટલી પ્રોપર્ટી હોવી જોઈએ, સતત લોભ હોય, પેશનેટ હોય. અને તમો ગુણમાંથી પ્રમાદ, મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય. તમો ગુણમાં હમણાં આપણે ચર્ચા કરી કઈ ખબર જ નથી શું કરવું છે, આળસ છે સતત, બરાબર. ક્યાં સમયને ઇન્વેસ્ટ ક્યાં કરવો છે ખબર જ નથી, બરાબર ને. આટલું આપણા ક્લાસ ચાલી રહ્યા છે, ભાગવતમ ચાલી રહ્યું છે, ભગવદ ગીતાના ક્લાસ ચાલી રહ્યા છે, બધા નિસ્વાર્થ ભાવે ચાલી રહ્યા છે, કોઈ સ્વાર્થ નથી. સ્વેચ્છાએ કોઈ ડોનેશન આપતું હોય, ભગવદ ગીતામાં કહે છે કે દાન યજ્ઞ તપ છોડવા ના જોઈએ, તો આપણે કહેવાય કે કહેતા હોઈએ છીએ કે ભાઈ દાન કરો, રાધા ગોવિંદ ટેમ્પલ માટે કરો, એ બરાબર છે. પણ એ તો સ્વેચ્છાએ, આમાં કોઈ સ્વાર્થ નથી. તો ભગવાન જે ઉપદેશ આપે છે એ ઉપદેશ સમજાવવા માટે. બાકી આ જે કઈ ક્લાસ ચાલે છે, ઇવન ભક્તિ શાસ્ત્રી સુધીના કોર્સીસ ચાલે છે જે ઇન્ટરનેશનલ વેલિડ કોર્સ છે અને જેની ફીસ પણ હોય છે, પણ છતાં નામાનિષ્ઠદાસ પ્રભુની કૃપાથી બધા કોર્સ છે એ એકદમ ફ્રી ઓફ કોસ્ટ ચાલી રહ્યા છે. મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય સાર્થક કરવા માટેનું જે જ્ઞાન છે એ આપણને ફ્રી ઓફ મળે છે. બોલો, જન્મ જન્મ સુધી જે જ્ઞાન આપણી સાથે રહેવાનું છે એ જ્ઞાન આપણને નામાનિષ્ઠદાસ પ્રભુના આશીર્વાદથી નિસ્વાર્થ ભાવે મળે છે. જ્યારે આપણે ભૌતિક જગતના જ્ઞાન છે એના માટે ખૂબ આપણે મહેનત કરી અને આપણે ખૂબ ડોનેશનો દીધા કોલેજોની અંદર, ત્યારે આપણને આ જ્ઞાન મળ્યું. અને એ પણ અલ્ટિમેટ જ્ઞાન નથી. જો અત્યારનું વૈજ્ઞાનિક સાયન્સ કેવું છે, આપણે આની પહેલા પણ ચર્ચા કરેલી હતી કે એક મોટા બોક્સની અંદર કબૂતર ભરેલા હોય અને કબૂતર કાઢે અને કબૂતર નીકળે અને વ્હાઈટ કબૂતર નીકળે, પેલો કબૂતર સફેદ, કબૂતર સફેદ, કબૂતર સફેદ. ભાઈ જાહેર કરી દો, સિલેબસમાં આપી દો, કબૂતર છે સફેદ કલરના હોય છે, બધા છોકરા ભણવા માંડે કબૂતરનો એક જ કલર છે સફેદ. પછી કબૂતર કાઢવાની પ્રોસેસ ચાલુ છે. હવે એમાંથી કાળું કબૂતર નીકળી એક, બરાબર, એક કાળું એક સફેદ, કાળું સફેદ, સફેદ સફેદ, કાળું કાળું. ભાઈ જાહેર કરી દો, જે કબૂતર છે એ કાળા પણ હોય છે અને સફેદ પણ હોય છે. જો અહીંયા આપણે સાયન્સની ઓલી નથી કે રિસ્પેક્ટ નથી કરતા એવું નથી,
પણ એ જ્ઞાન છે એ અપૂર્ણ જ્ઞાન છે, કહેવાનો મતલબ છે એ જ્ઞાન અપૂર્ણ છે, એમાં વારંવાર અપડેટ આવતું હોય છે. તો આપણે આવા જ્ઞાન માટે ખૂબ ડોનેશન આપી દીધું, બરાબર. પણ અહીંયા આ જે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય સાર્થક કરવાનું જ્ઞાન છે એ આપણને એકદમ ફ્રી ઓફ કોસ્ટ, નિસ્વાર્થ ભાવે, નિઃશુલ્ક મળી રહ્યું છે. તો આ જ્ઞાનનો આપણે જરૂરથી લાભ લેવો જોઈએ. સત્વગુણી મનુષ્ય ક્રમશઃ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે. હમણાં આપણે જોયું, ભગવાન આગળ કીધું કે સત્વગુણમાં મૃત્યુ પામે તો શું થાય, બરાબર. રજોગુણમાં મૃત્યુ પામે તો શું થાય, તો અહીં પૃથ્વી ઉપર જ રહેવું પડે, બરાબર. ભોગવવા, બહુ ભોગવવા હોય, બહુ પેશન હોય, તો આપણે જોયું કે મૃત્યુ સમયે બે વસ્તુ કામ કરે. એક તો તમારા કર્મો અને બીજી તમારી ઈચ્છા, બરાબર છે. તમારા કર્મો એટલા સારા ના હોય પણ ઈચ્છા તમે એન્જિનિયરની કરતા હોય, બરાબર, તો આપણે જોયું કે ઓલો લખડ ખોદ આપણે બની જઈએ, એટલે નીચી જોની પણ મળી ગઈ અને આપણે એન્જિનિયર પણ બની ગયા, બરાબર. તમારા કર્મો એટલા સારા ના હોય કે તમે એક સારા લીડર બનો, પણ તમને ઈચ્છા છે કે મારે લીડર બનવું છે, તો ભગવાન આપણને કૂતરાનો અવતાર આપી દે અને આપણે આપણા શેરીના લીડર બની જઈએ. આપણી પાછળ 4-5 કૂતરાની ગેંગ હોય અને ગમે ત્યારે આમ કાર નીકળે એટલે આપણે એની પાછળ દોડવાનું કે હું તો અહીં લીડર છું, અહીંથી કાર નીકળી જ કેમ, તમારે અહીંથી લઈને જ કેમ નીકળે, હું એનો લીડર છું. એટલે કર્મ મુજબ આપણે એમાં પણ આનંદ હોય. જોયું ને, હું પાછળ દોડ્યો ને, બરાબર ને. તો ભગવાન છે એ કર્મ અને ઈચ્છા મુજબ આગળ આપણને આપે છે પૃથ્વી લોકમાં. જે ઘૃણાસ્પદ જનક કે ઘૃણાજનક તમો ગુણમાં હોય છે એ નરક લોકમાં જાય છે, ખૂબ નીચલી યોનિમાં જાય તમો ગુણમાં આપણે કર્મ કરીએ. તો જો આપણે ગોલોક ચાર્ટ જોયું હતું, આ એક બ્રહ્માંડ છે, જો તમારી સામે આવા અસંખ્ય બ્રહ્માંડ પરબોટા સ્વરૂપે મહાવિષ્ણુમાંથી પ્રગટ થાય છે. અહીંયા જે નીચે આ જે બિરાજમાન છે એ કોણ છે? હરે કૃષ્ણ. આ કોણ છે? ચલો મારું કર્સર તમને વિઝિબલ હશે અહીંથી, બરાબર. અહીંયા જે છે એ ગર્ભોદક્ષાય વિષ્ણુ છે, બરાબર છે. અને પછી અહીંથી જે શરૂઆત થઈ છે આ બધા 14 લોક છે, બરાબર. અને અહીંયા જે છે એ બ્રહ્માજી છે, બરાબર. આ બધા એના લેયર છે. અહીંયા છે શિવજી બિરાજમાન છે. શિવજી કોણ છે? આપણે ભૌતિક જગતમાં જે શિવજી છે એ શિવજી કોણ છે? હરે કૃષ્ણ. બહુ બધાને કન્ફ્યુઝન હોય છે શિવજી અને કૃષ્ણજીમાં, બધાને બહુ કન્ફ્યુઝન, કારણ કે માણસોની બે શ્રદ્ધા મેન છે, એક તો શિવજીમાં અને એક કૃષ્ણજીમાં. વૈષ્ણવ પંથ છે અને શૈવ પંથ, આખો શૈવ પંથ ચાલે છે, શિવ ભક્તો છે. સારી વાત છે, પણ કૃષ્ણના ઉત્તમ ભક્ત છે શિવજી, બરાબર છે. અને બીજું હજી આપણે થોડું ક્યાંથી આવે છે શિવજી? શિવજી છે, હરે કૃષ્ણ, સંકર્ષણ રૂપ છે ને, બરાબર છે. હા, બલરામજી નું સંકર્ષણ રૂપ છે. એમાંથી આગળ કયો વિસ્તાર થાય છે અને એમાંથી શિવજી પ્રગટ થાય છે? હરે કૃષ્ણ. સદાશિવ. જો સદાશિવ આપણે ગોલોક ચાર્ટ જોયો ને, તો એમાં જુઓ, આપણે એક બોર્ડર જોઈતી, ભૌતિક જગત, આધ્યાત્મિક જગત, બરાબર. એમાં આધ્યાત્મિક જગતની એન્ટ્રી થાય ને ત્યાંથી જ મહાકાલ ધામ જે સદાશિવ લોક છે ચાલુ થાય છે, બરાબર. ત્યાં ભગવાનનું જે વિસ્તાર છે, જે વિષ્ણુ તત્વ છે, જે સદાશિવ છે ને એ વિષ્ણુ તત્વ છે. સદાશિવ પોતે જયારે એનો વિસ્તાર કરે છે એ શિવ તત્વ છે, જે આપણે ભગવાન શિવ, બરાબર, મહાદેવ કહીએ છીએ, એ સદાશિવ. પણ એ શિવજીનો વિસ્તાર, સદાશિવનો વિસ્તાર છે શિવજી એ. અને સદાશિવ છે એ વિસ્તાર છે કૃષ્ણજી માંથી આવે છે. ઓરિજિનલ જે તત્વ છે એ વિષ્ણુ તત્વ જ છે. જો હંમેશા કોઈ પણ દેશ હોય, કોઈ પણ રાજ્ય હોય, બરાબર, એનો કહેવાય કે ઓથોરિટી એક જ હોય, અલ્ટિમેટ ઓથોરિટી એક જ હોય, બરાબર. હમણાં તમે ભાગવતમના ક્લાસમાં જોયું ને, આપણે એવું માનીએ કે ધારાસભ્ય સરખા છે, પીએમએ સરખા, સીએમએ સરખા, કોઈક હશે, કોઈક ચલાવતો છે તો બધા સરખા છે, એવું ન હોય. અલ્ટિમેટ ઓથોરિટી એક જ હોય. આપણે એમ કહીએ કે ભગવાન તો ઘણા બધા છે, બધા મેનેજ કરે છે. થઈ શકે કોઈ દિવસ એવી રીતના મેનેજમેન્ટ પૃથ્વીનું, બરાબર. હંમેશા કોઈ પણ કંપની હોય ને એનું અલ્ટિમેટ ઓથોરિટી તો એક જ હોય, બરાબર. ટાટા કંપની છે તો એની અલ્ટિમેટ ઓથોરિટી એ કેવો રતન ટાટા જ હોય. પછી ભલે એની અંડરમાં કેટલા બધા એના સીઈઓ અને કેટલા બધા એમડીઓ હોય એ બરાબર છે, પણ અલ્ટિમેટ ઓથોરિટી એ રતન ટાટા છે, બરાબર છે. સેમ આવડી મોટી રિલાયન્સ ચાલી રહી છે, તો આપણે એમ કહીએ કે રિલાયન્સમાં તો ઘણા બધા એમડી છે ને તો બધા સરખા છે, એમાં કઈ ફરક ના પડે. એ મુકેશ અંબાણી હોય કે એની નીચેના હોય, એ બધા સરખા છે, પણ એવું ના હોય ને. અલ્ટિમેટ ઓથોરિટી એ મુકેશ અંબાણી જ હોય ને રિલાયન્સની અંદર. તો સેમ આવડું મોટું ભૌતિક જગત, આધ્યાત્મિક જગત છે, એની અલ્ટિમેટ ઓથોરિટી એક છે, એ કૃષ્ણ છે,
બરાબર, આ આપણે હંમેશા યાદ રાખવું. ઘણા બધાને આમાં કન્ફ્યુઝન હોય છે કે ભગવાન તો ઘણા બધા છે. જ્યારે કોઈ આ સારી રીતના જાણી લે છે કે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણોના વ્યતિરિક્ત અન્ય કોઈ કરતા નથી. જો આપણે એમ થાય કરતા આપણે છીએ, ભગવાન એ કહે છે કે જે સારી રીતના જાણી લે ને કે ગમે તે કાર્ય હોય ને એ પ્રકૃતિના 3 ગુણો સિવાય બીજો કોઈ કરતા નથી. મતલબ પ્રકૃતિના 3 ગુણો એ આપણી ઉપર, આપણે પણ કરતા છીએ, પણ આપણે એક નીચલા લેવલના કરતા, એના ઉપર પણ એક કરતા છે, તો એ પ્રકૃતિના 3 ગુણો જે માયા, અને એના ઉપર જે અલ્ટિમેટ જે કરતા છે એ કૃષ્ણ છે. બરાબર. અને જ્યારે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ 3 ગુણોથી પર છે, જો આપણે જોયું હતું ને શરૂઆતમાં, ભગવાન છે 3 ગુણોથી પર છે, તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરીને ભગવાનના ધામમાં છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે સમજવું. જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા 3 ગુણોને ઓળંગી જવા સમર્થ છે. જો સત્વ રજ તમ 3 ગુણો આપણે સમજાવી દીધા, આપણને એમ થાય કે આપણે સત્વ ગુણમાં રહેવાનું છે. ભગવાન કહે છે કે 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય ત્યારે તે જન્મ મૃત્યુ જરા વ્યાધિ, બરાબર, આમાંથી એ મુક્ત થઈ શકે છે અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે. ઘણા બધા એમ કે તમે બધી વાતો કરો છો એ તો કહેવાય કે મૃત્યુ પછીની વાત છે. ભગવાન કહે છે કે આ જ જીવનમાં અમૃત ભોગવી શકાય છે. જો આ આપણે જાણી લઈએ ને, 3 ગુણોને ઓળંગી જવા માટે સમર્થ થઈ જાય, આ જ જીવનમાં અમૃત છે. પ્રભુપાદજી છે એના તમે વિડીયો જોવો યુટ્યુબ ની અંદર, મૃત્યુ સમયે એમનો વિડીયો જે છે છેલ્લી ક્ષણે ધરાતલ ઉપરથી વિદાય લે છે, એ વિડીયો જો એકદમ ભાવુક વિડીયો છે. તમને એમ થાય કે કોઈ માણસ આ ઉંમરે જે મૃત્યુ સાક્ષાત સામે છે, ભગવાન કાલ સ્વરૂપે સામે છે, છતાં એક ક્ષણે એના મોઢામાંથી શ્રીમદ ભાગવતમ ના મોટા મોટા ભાવાર્થ નીકળે છે, ખાલી અનુવાદ નહીં. જો એના શિષ્યો આજુબાજુમાં શ્લોકો બોલે છે, બરાબર, પ્રભુપાદ અનુવાદ પણ બોલે છે, અને તમે અત્યારે ભાગવતમ વાંચી રહ્યા છો, એનો કેટલો મોટો ભાવાર્થ છે. એ પ્રભુપાદ એવી સ્થિતિમાં પણ એ ભાવાર્થ બોલેલા છે. ડોક્ટરોના પેરામીટરો કામ કરતા બંધ થઈ ગયા હતા એ સમયે. ડોક્ટરો એમ કહેતા હતા કે અમને સમજ નથી પડતી કે ભાઈ આ જે સ્વામીજી કઈ રીતના વિચારી શકે. આ કન્ડિશનમાં માણસ કોમામાં હોય, બોલી ના શકે, વિચારી ના શકે, સમજી ના શકે, એનું શરીર હાડ પિંજર જેવું. ડોક્ટરો બધા સરપ્રાઈઝ છે, પણ પ્રભુપાદ તો કે છે કે ભાઈ હું તો એકદમ સેફ છું. ક્યાં? તો કે ભાઈ હું મારા કૃષ્ણના હાથમાં એકદમ સેફ છું. મને કોઈ પ્રોબ્લેમ નથી, મને કોઈ પેન નથી, મને કોઈ કષ્ટ જ નથી. બરાબર, આઈ એમ પેનલેસ. પ્રભુપાદ કહે છે કે મને કોઈ પેન નથી. જો શું કામ તમને વારંવાર પ્રભુપાદની બુક વાંચવાનું કહું છું? કારણ કે એ શાશ્વત ભક્ત છે. જો ભક્તો ઘણા બધા છે, એવું નથી કે બીજા કોઈ ભક્તો નથી, પણ આપણી ઉન્નતિ માટે જેને પ્રયત્ન કરેલા ને એવા ભક્ત આપણે કહી શકીએ ને, તો એ પ્રભુપાદ છે. ભક્ત નરસિંહ મહેતા પણ છે, ભક્ત મીરાબાઈ પણ છે, ભક્ત ઘણા બધા છે, ઘણા બધા. પણ એ બધાએ પોતાના માટે પ્રયત્ન કરેલા છે, બીજા માટે પણ પ્રયત્ન કરેલા હશે, પણ પ્રભુપાદે જે પ્રયત્ન કરેલા છે આખા વિશ્વમાં, કારણ કે ચૈતન્ય મહાપ્રભુનો આદેશને ફોલો કરી અને એના આખા વિશ્વમાં જે પતિત જીવ છે, આપણા જેવા જે તુચ્છ જીવ છે, એના માટે પ્રભુપાદે ખૂબ પ્રયત્ન કરેલો છે. જો એ પ્રભુપાદ ધારે જ ને તો એ વૃંદાવનમાં કોઈક એક સુંદર મજાનો સેન્ટ્રલી એસી આશ્રમ બનાવી, બરાબર, અને ત્યાં બેસી શકે, અને ત્યાં બેઠા બેઠા હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરી શકે, પોતે એકલા ધામમાં જઈ શકતા હતા. બરાબર ને, એની પોતાનું તપ અને શુદ્ધતા એટલી હતી કે પોતે એકલા ધામમાં જઈ શકે. પણ એને એવું ના કર્યું. એને ખૂબ જ કષ્ટપ્રદ રસ્તો અને કહેવાય કે ભોગનું જે સેન્ટર છે, બરાબર, ન્યુયોર્ક અમેરિકામાં, એને કહેવાય કે ડેરો જમાવ્યો અને ત્યાંથી બધાને ધામમાં લઈ જાય છે. એટલા માટે હું કહું છું કે આપણે બધાએ પ્રભુપાદજીને ફોલો કરવા જોઈએ, પ્રભુપાદજીની બુક વાંચવી જોઈએ, કારણ કે એને આપણા માટે ખૂબ કરેલું છે. આપણને એમ થાય કે મારે પ્રભુપાદજી સાથે ખૂબ સંબંધ નથી, પણ એક પિતા હોય ને ખૂબ ઉદાર હોય. બરાબર, શાસ્ત્રો છે, આચાર્યો છે, એ આપણી માં છે. પ્રભુપાદ છે એ આપણા માતા સમાન છે, ખૂબ ઉદાર છે. આપણને એમ લાગે કે આપણી માએ આપણા માટે કઈ નથી કર્યું, ઘણી વખત આપણને એવું લાગે, પણ એના છેલ્લા શ્વાસ સુધી આપણને બધાને કોઈ પણ ભેદભાવ વગર, જો પ્રભુપાદ છે આખા વિશ્વમાં કોઈ પણ જાતિ, ધર્મ, વર્ણ, કોઈ પણ ભેદભાવ વગર, હિન્દુ હોય, મુસ્લિમ હોય, દલિત હોય, હરિજન હોય, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, ગોરા હોય, કાળા હોય, કોઈ પણ ભેદભાવ, દરેક મનુષ્ય માત્ર માટે એને ખૂબ જ પ્રયત્ન કર્યો છે. એટલે પ્રભુપાદ માટે આપણને ખૂબ જ માન હોવું જોઈએ. અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પર થયેલો છે એના લક્ષણો તો કયો પ્રભુ મને? તમે કહો છો 3 ગુણોથી આપણે પર થવાનું છે, પણ ભગવાન એ લક્ષણો ક્યાં છે, એનું આચરણ કેવું છે,
અને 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 પ્રભુ મને તમે ટ્રીક આપો ને કે હવે હું કઈ રીતના આ વસ્તુ કરી શકીશ. તમે કહો તો છો, પણ પ્રભુ કઈ રીતના એ પોસિબલ બનશે? એટલે ભગવાન છે હવે એ 3 ગુણોથી જે પર હોય ને એના લક્ષણો કહે છે. શું કહે છે? કે જે પ્રકાશ, આસક્તિ તથા મોહના ઉપસ્થિત થવા પર ન તો ગુણા કરે છે, ન તો લોપ થઈ જવા પર ઈચ્છા કરે છે. એને તો એના કૃષ્ણ સિવાય બીજી કઈ ઈચ્છા નથી, કોઈ આસક્તિ નથી, કોઈ મોહ નથી. ભૌતિક ગુણોની આ સમસ્ત પ્રક્રિયાઓથી નિશ્ચલ અને અવિચલ રહે છે. બરાબર. ગુણોની જે પ્રક્રિયા છે, સત્વ, રજ અને તમો ગુણ છે, એનાથી અવિચલ છે. તો ગુણોથી પર થઈ જાય છે, ભગવાનની સેવામાં જ લાગેલા છે. એ જાણીને કેવળ ગુણ જ ક્રિયાશીલ છે, ઉદાસીન તથા દિવ્ય બની રહે છે. બરાબર. એ જોવે છે કે સત્વ, રજ અને તમો ગુણ છે એનું કામ કરી રહ્યા છે. મારું કામ છે કૃષ્ણની સેવા કરવી. બરાબર. એ સતત ઉદાસીન છે, ભૌતિક જગત પ્રત્યે ઉદાસીન છે અને દિવ્ય બની જાય. કારણ કે ભગવાન સાથે જે કોઈ જોડાય ને એ દિવ્ય બની જાય છે. જે આપણા આપમાં સ્થિર છે, સુખ અને દુઃખમાં એક સમાન માને છે, માટીનો ઢગલો, પથ્થર, સ્વર્ણ ટુકડાને સમાન દ્રષ્ટિ જોઈએ. એવું નથી કે આંધળો થઈ જાય છે ભક્ત, કે માટીમાં અને સોનામાં એને ફરક નથી. પણ માટી અને સોનું એ બધું મારા કૃષ્ણનું છે, બધું મારા ઠાકોરજી માંથી આવે છે. તો બધું મારે ભગવાનની સેવામાં લગાડવું જોઈએ. મારી પાસે જે કઈ છે, જે અનુકૂળ અને પ્રતિકૂળ પ્રતિ સમાન છે. બરાબર. બેલેન્સ માઇન્ડ છે, જે ધીર છે, પ્રશંસા તથા બુરાઈ, માન તથા અપમાનમાં સમાન ભાવથી એને કઈ ફરક નથી પડતો. કારણ કે જાણે છે જે કઈ બુરાઈ થાય છે, જે કઈ માન મળે છે, જે કઈ અપમાન મળે છે, એ આ શરીર પૂરતું છે. અને હું શરીર નથી ભાઈ, હું તો આત્મા છું. મારું કામ છે મારા કૃષ્ણની સેવા કરવી. મને કઈ નથી ફેર પડતો. બરાબર. જે શત્રુ તથા મિત્રોની સાથે સમાન ભાવથી રહે છે, જે શત્રુ તથા મિત્રોની સાથે સમાન વ્યવહાર કરે છે, અને બધા ભૌતિક કાર્યોનો પરિત્યાગ કરી દીધો છે, એવી વ્યક્તિ પ્રકૃતિના 3 ગુણોથી અતીત કહેવાય છે. ભગવાન અહીંયા સમજાવે છે. બરાબર. તમને એમ લાગે કે અહીંયા બધી બહુ હાઈફાઈ વાતો છે. બરાબર. પણ જો ખુલ્લા દિલથી આ બધી વાતો છે એ સ્વીકારવાની કોશિશ કરવાની. આગળ લેવલ 2 માં આવવાનું, લેવલ 3 માં આવવાનું, લેવલ 4 માં આવવાનું. એમ કરતા કરતા આ બધા કન્સેપ્ટ છે એ ધીરે ધીરે લેવાનું છે. ભગવદ્ ગીતા એટલું ઈઝી નથી કે લેવલ 1 18 દિવસની અંદર તમે ભગવદ્ ગીતાને તત્વતઃ જાણી જાઓ અને કૃષ્ણને પણ તત્વતઃ સમજી જાઓ, એટલું શક્ય નથી. મોટા મોટા વિદ્વાન માણસો છે એને પણ તકલીફ પડે છે. જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચળ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે, તે તરત જ પ્રકૃતિના પાર કરી જાય છે. આ પ્રમાણે બ્રહ્મ સ્તર સુધી પહોંચે. સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે, તરત જ ગુણોને પાર કરી દે છે. આ પ્રકારે એ આગળના લેવલ સુધી જતા રહે છે, બ્રહ્મ સ્તર. બરાબર. અને હું એ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું. મારા માઇકમાં બેકગ્રાઉન્ડ ડિસ્ટર્બન્સ આવે છે ને? ક્લાસ 5 જ મિનિટ છે. આ બાજુમાં કંઈક પ્રસંગ છે. જો આ ભક્તિ છે. બરાબર ને? શ્રીલ રૂપ ગોસ્વામીજી કહે છે કે એ નારદ પંચરાત્ર ઉપનિષદ અને પુરાણ ને ફોલો કરીને જે ભક્તિ નથી ને ભક્તિ નથી એ ઉત્પાત છે. જો એટલે આને ઉત્પાત કહી શકાય. અને ભક્તિ ના તમે ત્યાં જશો તો કોઈ ભક્તિમાં ઇન્ટરેસ્ટ નથી. ખાલી એક મોટા સ્પીકરમાં અત્યારે એક શિવજીનું ભજન રાખી દીધું છે અને બધા ચેર લઈને બેઠા હશે શૂઝ પહેરીને. બરાબર. કોઈને કઈ લેવા દેવા નથી શિવજી સાથે. ખરેખર. બરાબર. તો આ ઉત્પાત છે. હવે અહીંયા ખૂબ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. આપણે હમણાં ચેપ્ટર ફિનિશ કરી દઈશું 5 મિનિટમાં. એ વખત આપણે બેકગ્રાઉન્ડ વોઇસનો સહન કરવો પડશે. મારી પાસે બીજું ઓપ્શન પણ નથી. બાજુમાં જ ચાલુ છે. તો ભગવાન કહે છે કે હું જ એ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, જે અમર્ત્ય, અવિનાશી તથા શાશ્વત છે અને ચરમ સુખનો સ્વભાવ છે. એટલે બ્રહ્મ છે એ સાચું છે. ઘણા એમ કે બ્રહ્મ છે એ ખોટું છે. નહીં, બ્રહ્મ છે એ સાચું છે. ભગવાન કહે છે કે બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા હમ. જે લોકો બ્રહ્મની ઉપાસના કરે છે, પણ ભગવાન કે બ્રહ્મ છે મારા આશ્રય છે. આપણે જોયું હતું ને ભગવાનને 3 સ્ટેજ સાક્ષાત્કાર કરવાના 3 સ્ટેજ. બરાબર ને? બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ છે એ ભગવાનનું તેજ છે. ભગવાનનું બોડી લઈને ફલજલ છે. બરાબર ને? તો આપણે ખાસ જાણવું જોઈએ કે બ્રહ્મ એટલે શું, બ્રહ્મ ક્યાંથી આવે છે. અને તમારે બધા બુક પરચેસ કરવી હોય તો તમે બધા આ લિંક ઉપર જઈ અને બુક પરચેસ કરી શકો છો.
મારી વિરામ આપું છું. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે આ ચેપ્ટરમાં છે એક જ વસ્તુ આપણે સમજવાની છે કે આપણે કયા ગુણમાં છીએ, સત્વ ગુણમાં છીએ, રજો ગુણમાં છીએ, તમો ગુણમાં છીએ, અને આપણે એમાંથી કઈ રીતના આગળ જશું ધીમે ધીમે કરીને, અને ગતિ શું થશે. બસ આટલું સમજી લઈએ એટલે આ ચેપ્ટરનો એ સાર છે. બરાબર. પછી હજી લેવલ 2 માં આવશું તો હજી આપણે ડેપ્થમાં રહીશું. ઓકે, કોઈને કઈ પ્રશ્ન હોય તો એ નોટ કરી રાખો. આપણે બધા સાથે મળીને એક જપ માળે કરીએ. હું મ્યુટ કરું છું કારણ કે ડિસ્ટર્બન્સ બહુ છે, પણ તમે બધા તમારું માઇક ચાલુ કરી અને તમારો અવાજ મને સંભળાય એવું કરજો. ઓકે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ પ્રિય દેવ ગદાધર હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ રામ અહીંયા માતાજી રેકોર્ડિંગ સ્ટોપ કરી દેજો. હરે કૃષ્ણ